બેટા વાળમાં તેલ નાખજે, આવું દાદા નાની કહેતા હોય છે, વડીલો કહેતા હોય છે, મમ્મી કહેતા હોય છે, પરંતુ યુવાનોમાં ધ્યાન આપતા નથી. ઘણી મોડર્ન મમ્મીઓ પોતાના નાના બાળકોને માથામાં તેલ નાખતી નથી, કારણ કે જ્યારે નાનું બાળક પૂરા વાળ વાળું હોય ત્યારે ખૂબ સુંદર દેખાય. શા માટે? આપણી પ્રાચીન પરંપરાઓમાં, આપણા કલ્ચરમાં એક સામાન્ય નિયમ હતો કે માથામાં તેલ ફરજિયાત નાખવું. એ સાયન્સ સમજ્યા બાદ કેવા પ્રકારનું તેલ નાખવું, કેવી રીતે તેલ નાખવું, કયા સમયે તેલ નાખવું, તેના સંપૂર્ણ લાભ શું છે, તેની વિસ્તારથી ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું. ખરેખર માથામાં તેલ નાખવાની પરંપરા છે, વાળમાં તેલ નાખવાની પરંપરા નથી. ઉદાહરણ તરીકે કોઈ પણ ઝાડને, કોઈ પણ પ્લાન્ટને, કોઈ પણ છોડને તમારે પોષણ આપવું હોય તો તમે પાણી એના શું પત્તા ઉપર છાંટો છો? નહીં, એની જડમાં આપણે પાણી નાખીએ છીએ. તો માથામાં તેલ નાખવાની પરંપરા આપણા શાસ્ત્રોમાં હતી, આપણા કલ્ચરમાં હતી, નહીં કે વાળમાં. માથામાં તેલ નાખીએ તો વાળનો એનો બેનિફિટ થાય છે, એ અલગ વાત છે, પરંતુ મુખ્ય ઉદ્દેશ એ હતો કે આપણું મસ્તિષ્ક જે છે એ 100% કોલેસ્ટ્રોલથી બનેલું છે. આપણે જે કંઈ તેલ ઘી વાળી વસ્તુ ખાઈએ છીએ તેનાથી કોઈ બ્રેન શાર્પ થતું નથી, તેનાથી કોઈ મસ્તિષ્કને ટોનિક મળતું નથી, તેનાથી કોઈ માનસિક વિકાસ થતો નથી, પરંતુ મસ્તિષ્ક 100% કોલેસ્ટ્રોલથી બનેલું છે. એને શુદ્ધ તેલની આવશ્યકતા હોય, એને નેચરલી લિપિડ વસ્તુની આવશ્યકતા હોય. એટલા માટે પરંપરા હતી કે આપણે વાળમાં જ્યારે તેલ નાખીએ છીએ ત્યારે એ તેલ આપણા મસ્તિષ્ક સુધી પહોંચે છે. શરીર વિજ્ઞાન પ્રમાણે સમજીએ, અહીંયા આપણા કપાલ ઉપર એક અંગ હોય છે, તેને મોડર્ન ભાષાની અંદર BBB બ્લડ બ્રેન બેરિયર કહેવામાં આવે છે. આપણે જે કંઈ તેલ ઘી વાળી વસ્તુ ખાઈએ છીએ એ અહીંયા સુધી પહોંચી શકતી નથી. તો દિમાગને કેવી રીતે તેલ મળશે? દિમાગને કેવી રીતે નેચરલી omega-6 ફેટી એસિડ મળશે? દિમાગને કેવી રીતે સ્નિગ્ધ દ્રવ્યો મળશે? દિમાગને કેવી રીતે નેચરલી લ્યુબ્રિકન્ટ મળશે? એટલા માટે આપણા શાસ્ત્રોમાં પરંપરા હતી માથામાં તેલ નાખવાની. જ્યારે પણ આપણે શરદી, ઉધરસ, કફ થાય છે તો આપણે બધાએ અનુભવ્યું હશે કે માથું ખૂબ ભારે ભારે લાગે, ખૂબ માથામાં દુખાવો થાય, માથામાં ખૂબ સણકા લાગે, કોઈ બોલે તો આપણને ગમે નહીં, સ્વભાવ ચીડિયો જેવો થઈ જાય, કારણ કે આ બધાની અંદર કફ ભરાયેલો હોય. આ કફને શાંત રાખવો હોય એટલા માટે માથામાં તેલ નાખવાની પરંપરા હતી. કારણ કે જેટલા પણ બધા તેલ જે છે, જે આપણે હેર ઓઇલ તરીકે યુઝ કરીએ છીએ, આ બધા તેલો વાયુને તો શાંત કરે જ છે, સાથે સાથે એ કફને પણ શાંત કરે છે. એટલે વાયુની લગભગ 100 જેટલી બીમારી, કફની લગભગ 20 જેટલી બીમારી, 100 જેટલી બીમારીથી આપણે બચી શકીએ એટલા માટે આપણા માથામાં તેલ નાખવાની પરંપરા હતી. ત્રીજું મહત્વનું કારણ, આયુર્વેદમાં એક શ્લોક છે, અભ્યંગે આચરે નિત્યમ, એટલે કે નિયમિત તેલ માલિશ કરવી જોઈએ. પરંતુ વર્તમાન જીવનશૈલીની અંદર, ભાગદોડ વાળા જીવનની અંદર આપણે આખા શરીર પર તેલ માલિશ ન કરી શકીએ. એટલે પ્રેક્ટિકલ રહીને ઋષિ મુનિઓએ શું કહ્યું હતું? શિરેશુ કર્ણેશુ પાદેશુ, પગના તળિયા ઉપર કરો, કાન ઉપર તેલ માલિશ કરો અને માથા ઉપર તેલ માલિશ કરો, તો પણ તમને ઘણા ખરા એના બેનિફિટ મળશે. આ બધા બેનિફિટથી આપણે વંચિત ન રહી જઈએ એટલા માટે માથામાં તેલ નાખવાની પરંપરા હતી. માથામાં જ્યારે આપણે શુદ્ધ તેલ નાખીએ છીએ ત્યારે એ આપણા મસ્તિષ્કને તો શાંત કરે જ છે, સાથે સાથે વર્તમાન સમયમાં ખરતા વાળની આટલી બધી પ્રોબ્લેમ છે, નાની ઉંમરે વાળ સફેદ થઈ જવાની આટલી બધી પ્રોબ્લેમ છે, વાળને લઈને એક બહુ મોટી ઇન્ડસ્ટ્રીઝ હવે ડેવલપ થઈ છે, જેનો બહુ મોટો વેપાર થાય છે. આવી બધી જ સમસ્યાઓ આવે ને પછી એનો ઈલાજ કરો, એના કરતાં બેટર છે કે આવી સમસ્યા આવે જ નહીં, એને રોકવી હોય, વાળ સંબંધિત કોઈ સમસ્યાથી તમારે બચવું હોય તો નાનપણથી જ માથામાં તેલ નાખવાની પરંપરાનું આપણે પાલન કરીએ. કારણ કે વાળ સંબંધિત તમામ સમસ્યાઓ આવે એના પહેલાં પાણી પેલાની પાળ બાંધીને રાખે છે, સમસ્યાથી આપણને બચાવે છે. જો તમે ઈચ્છતા હોય કે તમને સારી ઊંઘ આવે, કારણ કે આયુર્વેદની પરિભાષામાં જેટલું મહત્વ સારા ભોજનનું છે તેટલું જ મહત્વ સારી ઊંઘનું છે. જો સારી ઊંઘ જોતી હશે તો વાયુ અને કફ બંને શાંત હોવા ખૂબ જરૂરી છે. એક શબ્દ છે વિચાર વાયુ. જ્યારે આપણે ખૂબ શરદી, ઉધરસ, કફ થાય છે ત્યારે પણ આપણને ઊંઘ આવતી નથી. તો જ્યારે શરીરની અંદર વાયુ દોષ શાંત રહે છે, કફ દોષ શાંત રહે છે, ત્યારે એ ખૂબ સારી ઊંઘ લાવવા માટે મદદગાર સાબિત થાય છે. તો સારી ઊંઘ લેવી હોય તો એના માટે માથામાં તેલ, શુદ્ધ તેલ નાખવાની પરંપરાનું પાલન આપણે અચૂક કરીએ. વર્તમાન સમયમાં આપણે આંખો પાસેથી ખૂબ વધારે કામ લઈએ છીએ. ટીવી આવી ગયા છે, લેપટોપ આવી ગયા છે, કમ્પ્યુટર આવી ગયા છે, મોટાભાગના એવા બધા સાધન સામગ્રી આપણે યુઝ કરીએ કે જેમાં આંખોનું ખૂબ વધારે પડતું બર્ડન આવતું હોય. આંખોની બીમારીમાંથી બચવું હોય, જે લોકોને આંખોની ખૂબ ગરમી રહેતી હોય, આંખોમાંથી વારે વારે પાણી નીકળ્યા કરતું હોય, વારે વારે આંખ આવવાની સમસ્યા થતી હોય, કે જ્યારે આપણને ખૂબ શરદી થાય, ખૂબ કફ થાય, ત્યારે એની શરૂઆત નાકની પછી આંખ ઉપર થાય છે. આંખમાં મીઠી મીઠી ખંજવાળ આવ્યા કરે, આંખમાં કંઈક ઘૂસ્યું હોય, આંખમાં કંઈક કણ પડી ગયું હોય, આવું ફીલ થયા કરે. આવી તમામ સમસ્યાઓથી બચવું હોય તો માથાની અંદર તેલ
જરૂર નાખવું જોઈએ. વિચાર વાયુને અટકાવવા હોય, માનસિક શ્રમ જે લોકો કરતા હોય, વર્તમાન સમયમાં આપણે ફિઝિકલ વર્ક ઓછો કરીએ છીએ, માનસિક શ્રમ ખૂબ આપણે કરીએ છીએ. જે લોકો ફાઇનાન્સ સેક્ટરમાં કામ કરતા હોય, આઈટી સેક્ટરમાં કામ કરતા હોય, એવી માનસિક જોબ કરતા હોય કે જે લોકોને માનસિક પ્રેશર ખૂબ સહન કરવું પડતું હોય, આવી તમામ સમસ્યાઓમાં આપણું મસ્તિષ્ક શાંત રહે એટલા માટે માથામાં તેલ ખૂબ સારી રીતે નાખવું જોઈએ. ચલો સમજી લઈશું કે માથામાં તેલ નાખવાથી અચૂક આટલા બધા ફાયદા થાય છે, પરંતુ કયું તેલ નાખવું તેની પણ વિસ્તારથી વાત કરીએ. માથામાં તેલ નાખવાથી તો બહુ બધા ફાયદા થાય છે અને એના કારણે જ એક બહુ મોટી ઇન્ડસ્ટ્રી હેર ઓઇલની છે. વિવિધ પ્રકારના તેલો બજારમાં વેચાય છે, વિવિધ પ્રકારના મેડિકેટેડ તેલો બજારમાં વેચાય છે, પરંતુ વાળમાં જ્યારે તેલ નાખવું હોય, માથામાં જ્યારે તેલ નાખવું હોય ત્યારે બેઝ મટીરિયલ તરીકે, મુખ્ય ઘટક તત્વ તરીકે તલનું તેલ જ હોવું જોઈએ. પછી ભલે આમળા નાખીને સિદ્ધ કરો તો આમળાનું તેલ થઈ ગયું, દૂધી નાખીને સિદ્ધ કરો તો દૂધીનું તેલ થઈ ગયું, ભૃંગરાજ અને તલનું તેલનું મિશ્રણ કરીને તેલ બનાવો તો તે ભૃંગરાજનું તેલ થઈ ગયું. એના મેડિકેટેડ વસ્તુ અલગ જ હશે, પરંતુ બેઝ મટીરિયલ જે હોય છે તલનું તેલ જ હોવું જોઈએ. અને વર્તમાન સમયમાં બજારમાં જે કે મોટા ભાગના તેલ વેચાય છે એમાં મુખ્ય ઘટક તત્વ તરીકે ક્યારે પણ શુદ્ધ તેલ હોતું નથી. એમાં તલના તેલની જગ્યાએ કોસ્ટ ઓફ પ્રોડક્શન ઓછું કરવા માટે મોટા ભાગ પ્રમાણમાં મિનરલ ઓઇલ વપરાતું હોય છે. મિનરલ ઓઇલ એટલે કે ખનિજ તત્વોમાંથી નીકળતું એનું વેસ્ટ મટીરિયલ, એને ખૂબ કેમિકલ નાખીને શુદ્ધિકરણ કરવામાં આવે, એની પછી બીજા એસેન્શિયલ ઓઇલ એમાં મિક્સ કરવામાં આવે, સુગંધિત દ્રવ્યોમાં નાખવામાં આવે અને આ ખૂબ જાહેરાતો આપીને આ તેલને વેચવામાં આવે અને આ બધા તેલો આપણે લઈ આવીએ. એનાથી આપણને સારું લાગે, તેની સારી સુગંધ આવે, વાળ બિલકુલ સિલ્કી રહે, પરંતુ એના કોઈ પણ જે લાભ આપણે વાત કરી હતી એવા કોઈ લાભ એના મળતા હોતા નથી. તો માથામાં જ્યારે તેલ નાખવું હોય ત્યારે કે ઘટક તત્વ તરીકે તમે તલનું તેલ જ વાપરી શકો. ભવિષ્યમાં આપણે તલનું તેલનું માથામાં નાખવાનું હેર ઓઇલ કેવી રીતે નિર્માણ કરવું તેનો પણ વિસ્તારથી આપણે વિડીયો બનાવીને તમને મોકલીશું. પરંતુ વર્તમાન સમયમાં જ્યારે આપણે તેલ નાખવું છે ત્યારે મુખ્ય ઘટક તત્વ તરીકે તલનું તેલ જ હોવું જોઈએ. હા, ખૂબ ગ્રીષ્મ ઋતુ હોય, મે જૂનની ગરમી હોય તો સારું આપણને લાગે એટલા માટે કોપરેલનું તેલ વાપરી શકાય, કારણ કે તલનું તેલ થોડું ઉષ્ણ હોય છે અને ગરમી સંબંધિત સમસ્યાઓ હોય, આટલી બધી ગરમી પડતી હોય ત્યારે તલના તેલની જગ્યાએ મે જૂનની ગરમીમાં 2 મહિના માટે આપણે કોપરેલ નાળિયેરનું તેલ વાપરી શકીએ. બાકીના સમયની અંદર માળમાં નાખવા માટે તલનું તેલ જ હોવું જોઈએ. તુરંત બીજો પ્રશ્ન આવે, કયા સમયે નાખવું? કારણ કે વર્તમાન સમયમાં આજકાલની યુવા પેઢી કોલેજ કરવા જતી હોય, ઇમ્પ્રેશન પાડવી હોય, વાળમાં તેલ નાખે તો બિલકુલ ચીપકું દેખાતા હોય, એવા લોકોને હોઈ શકે કે દિવસે તેલ નાખવું ન પણ ગમે, સ્વાભાવિક છે. ઘણા લોકો એવા ફિલ્ડમાં કામ કરતા હોય, લાંબુ સમય તડકામાં રહેતા હોય, ખૂબ ડસ્ટવાળા વાતાવરણમાં રહેતા હોય, માથામાં તેલ નાખે ને ખૂબ ધૂળ ને એવું બધું જાય તો વાળ ચીકણા થઈ શકે, ચીપકું થઈ શકે, આવું બની પણ શકે. તો વાળમાં તેલ કયા સમયે નાખવું એ પણ મુખ્ય પ્રશ્ન છે. તો વાળમાં તેલ નાખવાનો કોઈ નિશ્ચિત સમય નથી. જો તમે એવા વર્ક સાથે જોડાયેલા હોય કે દિવસે તેલ નાખો તો તમારે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે. વાળમાં તેલ નાખે અને પછી ધૂળ ને એવું બધું ઉડે તો એ લોકોને ખૂબ બીજી બધી સમસ્યાઓ સર્જાઈ શકે. આવા તમામ લોકોએ રાત્રે પણ તેલ નાખી શકાય. એ ખૂબ સારી રીતે બ્રેનને નરિશમેન્ટ આપે છે, કફને શાંત કરે છે, વાયુને શાંત કરે છે અને સારી ઊંઘ લાવવા માટે મદદગાર સાબિત થાય છે. પછી તમે સવારે નાખો કે સાંજે નાખો, તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ સમયે તેલ નાખવું જોઈએ, ફરજિયાત નાખવું જોઈએ. પછી પ્રશ્ન આવે કેવી રીતે તેલ નાખવું? એ પણ બહુ મહત્વનો મુદ્દો છે, તેના ઉપર પણ વાત કરીએ. માથામાં તેલ નાખવાની વાત કરી છે કે નહીં કે વાળમાં, એટલા માટે વર્તમાન સમયમાં આપણે શું કરીએ, થોડું તેલ લઈએ, હાથમાં લઈએ અને આમ કરીને તેલ નાખીને કામ પૂરું કરીએ. નહીં, તેલ તમારા મસ્તિષ્ક સુધી જાય, તેના પ્રોપર લાભ આપણને મળે એટલા માટે શું કરો કે થોડો 5 કે 10 મિનિટનો એને સમય આપો, થોડું તેલ લો અને ફિંગરથી સારી રીતે એને એપ્લાય કરો. તો શું થશે કે એ તેલ સારી રીતે વાળના મૂળ દ્વારા બ્રેનમાં ઉતરશે અને જ્યારે આપણે કોઈ ચંપી કરીએ છીએ ત્યારે નો ડાઉટ આપણને બધાને સારું લાગે છે. કોઈ અન્ય વ્યક્તિ કરી આપે તો ખૂબ સારું લાગે છે. 50 રૂપિયા 100 રૂપિયા આપણે સલૂનમાં જઈને માથામાં તેલ નાખવા માટે, માલિશ કરી આપવા માટે ખર્ચીએ છીએ ને, કેટલું સારું લાગે છે. તો માત્ર જ્યારે વાળમાં તેલ નાખવું છે ત્યારે માત્ર 1 મિનિટનો સમય કરીને વાળમાં તેલ લગાવવાનું નથી, એ તેલ સારી રીતે અંદર ઉતરે તેવો ઉપાય કરવાનો છે. તો શું કરો, તમારી જરૂરિયાત પ્રમાણે 1 ચમચી 2 ચમચી તેલ લો, ફિંગરથી સારી રીતે માલિશ કરો. ઘરના કોઈ ફેમિલી મેમ્બર દ્વારા પણ માલિશ કરાવી શકો. તો જ્યારે વાળમાં તેલ નાખવું છે ત્યારે માત્ર વાળમાં તેલ ન લગાવતા એ તેલ અંદર સુધી ઉતરે, વાળના મૂળ દ્વારા અંદર સુધી, માથા સુધી લઈને બ્રેન સુધી ઉતરે, એટલા માટે 5 કે 10 મિનિટનો સમય આપો અને સારી રીતે એનું માલિશ કરવાનો આગ્રહ રાખો. બીજું એક ખાસ નિવેદન, જેના પણ ઘરમાં 14 વર્ષથી નાના બાળકો છે
તેવી માતાઓએ બાળકના માથા ઉપર કમ્પલસરી તેલ નાખવું જોઈએ. શા માટે તેલ નાખવું જોઈએ? 14 વર્ષ સુધીનું કોઈ પણ બાળક હોય તો તેના શરીરની અંદર કફ ડોમિનેટ હોય, તેની અંદર કફની પ્રધાનતા વધારે હોય. એ કફ વધવો પણ ન જોઈએ, ઘટવો પણ ન જોઈએ. એ તેલનું સંતુલન જળવાઈ રહેવું જોઈએ. જ્યારે બાળક નાનું હોય, વાળનો ગ્રોથ સારો હોય, ખૂબ સિલ્કી વાળ હોય, એટલા માટે બાળક સુંદર દેખાય. એટલા માટે આપણી ઘણી માતાઓ બહેનો બાળકોને માથામાં તેલ નાખતી નથી. પરંતુ અત્યારે જે બાળક સુંદર દેખાય છે કોરા વાળના કારણે, ધીરે ધીરે એની ઘણી બધી સમસ્યાઓ સર્જાશે. તો 14 વર્ષથી નાના જેટલા પણ બાળકો છે તે લોકોએ કમ્પલસરી એના માથા ઉપર તલનું તેલ નાખવું જોઈએ. મે જૂનની ગરમી હોય તો કોપરેલ તેલ નાખી શકાય. એનાથી બાળકનો શારીરિક અને માનસિક બંને વિકાસ થાય છે. ખાસ કરીને કફનું સંતુલન જળવાય છે ત્યારે બાળક ઘણી બધી શરદી, ઉધરસ, કફ, ફીવર જેવી સમસ્યાઓથી બચી રહે છે. તો તમારા ઘરમાં 14 વર્ષથી નાના જેટલા પણ બાળકો છે, સારી રીતે તેના માથા ઉપર તેલ માલિશ કરવાનો આગ્રહ જરૂર રાખો. જે કોઈ એવી સારી એવી ફાર્મસી છે જે લોકો શુદ્ધ તેલ બનાવે છે, નાના ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, ખાદી ગ્રામ્ય ઉદ્યોગમાં ખૂબ એવા સારા એવા તેલો મળે છે, એવા તેલ ખરીદવાનો આગ્રહ રાખવો અથવા તો ઘરે બનાવો. મોટી મોટી બ્રાન્ડના ચક્કરમાં ન પડો, કારણ કે તેમાં શુદ્ધતાના નામે કશું હોતું નથી. માત્ર ને માત્ર એડવર્ટાઇઝમેન્ટ જોઈને આપણે લઈ આવીએ છીએ. અને પાણી જેવા પતલા તેલ ક્યારે પતલું ના હોય ને પતલું ક્યારેય તેલ ના હોય. એ લગાવશો એટલે વાળ માત્ર સારા દેખાશે, લાંબા સમય સુધી સારા રહેશે નહીં. તો આશા છે કે આ વિડીયો જોઈને તમે આપણા પૂર્વજો પ્રત્યે આદરભાવ કેળવશો અને માથામાં નાખવાની જે ભૂલાઈ ગયેલી પરંપરા છે એને ફરીથી પુનર્જીવિત કરીને આપણે આ પરંપરાનું પાલન કરીશું, જેથી કરીને આ તમામ લાભોથી આપણે વંચિત ન રહી જઈએ. સોઈને જય હિન્દ, વંદે માતરમ.